વિલેજ ડ્રીમ લાઈફ અને સ્પર્શ ફાઉન્ડેશનમાં ફરી એક વખત આપ બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફરી એક વખત સાસણની અંદર આવી ગયા છીએ ગીર પ્રાઇડ રિસોર્ટમાં. ગીર પ્રાઇડ રિસોર્ટની જે ખાસિયત છે ને એ પ્યોર ગીર જંગલની અંદર આવેલું એક થીમ બેઝ રિસોર્ટ છે. હવે આપણે એક ગીર પ્રાઇડ રિસોર્ટની અંદર પ્રવેશ મેળવી રહ્યા છીએ. આવો બધા મારી સાથે. શું અદ્ભુત એન્ટ્રી છે! બસ ગામડાનું જ આખું વાતાવરણ છે. અત્યારે આપણે ગીર પ્રાઇડ રિસોર્ટની અંદર એન્ટ્રી લઈ લીધી છે. એન્ટ્રી લીધા જ આપણે ખબર પડે કે ખરેખર જંગલનો જે થીમ હોવો જોઈએ ને એ થીમ આપણને અહીંયા દેખાય છે. આપ જોઈ શકો છો મિત્રો, દરેક જગ્યાએ એક એવું ગેમનું અહીંયા એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવ્યું છે કે એડવેન્ચર રાઇડ ઓનલી ફોર કિડનું પણ છે અને એડલ્ટ માટેનું પણ છે. તો અહીંયા આગળ લોકો સવારની અંદર આવતા હોય છે અને આ રીતની એડવેન્ચરનો પણ ઉપયોગ કરતા હોય છે અને આનંદ ઉઠાવતા હોય છે. અને બધું દેશી, તમામ ગેમ પણ દેશી છે. આપ જોવો છો, એડવેન્ચર રાઇડ આપણે સાથે અહીંયા કરી રહ્યા છીએ. બધા નાના બાળકો પણ પોતાનું કૌશલ્ય અજમાવી રહ્યા છે. મિત્રો, આપણે બધા જોઈ રહ્યા છીએ બાળકો કેટલો અદ્ભુત આનંદ મેળવી રહ્યા છે. આ એક માત્ર એવો રિસોર્ટ છે કે જ્યાં આગળ ફિઝિકલી એક્ટિવિટી સિવાય બીજું કંઈ નથી. જો મિત્રો, આપ જોઈ રહ્યા છો ને, નાના નાના બાળકો કેટલો મસ્ત એન્જોય કરે છે અને ફિઝિકલી એક્ટિવિટી પણ ઘણી બધી સરસ કરે છે. મિલિટરિયન્સ ગેમ પણ બધી જ છે અને રાઇડિંગ ગેમ પણ છે. જેવી રીતે શરૂઆતમાં આપણે એન્ટ્રીની અંદર જોયું કે અહીંયા આગળ સંપૂર્ણ દેશી સિસ્ટમ સિવાય બીજું કાંઈ જ નથી. ઘણા બધા ફેમિલીઓ અહીંયા આગળ એન્જોય કરવા માટે આવ્યા છે. એમાંનું એક ફેમિલી છે. બેટા, શું નામ છે તમારું? જાનવી. જાનવી. અને તમે ક્યાંથી આવો છો? વેરાવળથી. વેરાવળથી આવો છો. કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે બેટા? સેકન્ડમાં ભણે છે. તો તને અહીંયા આવી તો તને શું ગમ્યું? મને ઓલું જ ગમ્યું. અચ્છા, બધી ગેમો ગમી છે એમ? ફિઝિકલી ગેમો ગમી છે. અહીંની વાતાવરણ કેવું લાગે છે? સરસ, બહુ મસ્તી ને પવન. બહુ મસ્તી. એક નાની દીકરી કેટલો મસ્ત આનંદ ઉઠાવે છે, હિચકે ઝૂલે છે. જંગલનો થીમ એટલે જંગલનો થીમ જ છે. જોવો છો ને મિત્ર, છે ને દેશી સિસ્ટમ. આ ઝૂલો છે, ઝૂલાની અંદર લોકો ઝૂલતા પણ હોય છે. મિત્ર, ગીર પ્રાઇડની અંદર આ જે રિસોર્ટ છે ને એ રિસોર્ટ નાનો છે પણ ખૂબ જ રમણીય છે. તો મિત્રો, આપ જ્યારે પણ આ રોડ ઉપર પધારો ત્યારે સાસણ અને મેંદડા હાઈવે ઉપર, તાલાળા હાઈવે ઉપર ગીર પ્રાઇડ છે, જે બિલકુલ રોડથી ને 500 મીટરના અંતર ઉપર આવેલું છે. અને ઓટોમેટિક ખબર પડી જશે આપને કે જ્યારે એન્ટર થશો ને ત્યારે નરું જંગલ જંગલ અને જંગલ જ છે ને મિત્રો. મજાની લાઈફ. આનાથી વિશેષ મજા બીજી ક્યાં લેવા જાવી? આપણા શરીરની આખી ઇમ્યુનિટી સિસ્ટમ છે ને એમાં કેટલો બધો આ તુલસીનું ઝાડ છે એ વધારો કરતી હોય છે. તો આ તુલસીનું ઝાડ છે, ફાઉન્ટેન ગ્રાસ છે મિત્રો. આ ગ્રીન લીલી ફાઉન્ટેન ગ્રાસ ખરેખર સરસ લાગે છે. જૂના જમાનાની અંદર બળદગાડાની કેવી આકૃતિ હોય છે એનું પણ અહીંયા સરસ મજાનો એક ડેમો રાખવામાં આવ્યો છે. આપ જો, આ જૂના જમાનાનો જે ડેમો છે, ગાડો છે, આગળ બળદ જૂતેલા હોય છે અને હાથ હોય છે. આ જોવાની રીત છે. આ આપણું ગામડું છે મિત્ર. આવો ગામડાની ક્યારેક મજા લ્યો. ફ્રેન્ડ્સ, ગીર પ્રાઇડ રિસોર્ટનું આ એક અલગ નજરાણું છે. આપ જોઈ શકો છો, આ એન્ટિક જીપ. આવી જીપ અહીં હવે નોર્મલી જોવા મળતી નથી. એ જીપ અહીં ચાલુ કન્ડિશનની અંદર રાખવામાં આવી છે. ગેસ્ટ આવે છે તો એના જીપની રાઈડ પણ કરાવતા હોય છે આ લોકો. અને એ રાઈડ ખૂબ જ આનંદદાયક હોય છે અને યાદગાર હોય છે. કોઈ સ્પેશિયલ ફેસિલિટીવાળી જીપ નથી પણ મજા આવે એવી છે. સ્પેશિયલ કોઈ ફેસિલિટી નથી એસી, નથી સ્ટાર્ટઅપ. ખાલી એક ગિયર છે, એક્સેલેટર છે અને બ્રેક અને ક્લચ. બસ બીજું કાંઈ જ છે નહીં. લાગે છે ને એકદમ કલરફુલ. અને ગીર પ્રાઇડની જીપ. ચલો મિત્રો, આજે હું આપણે જંગલની ડ્રાઈવ પણ કરાવું છું. લેટ્સ હેવ એ ડ્રાઈવ. ફ્રેન્ડ્સ, આપ બધા જોઈ રહ્યા છો
અત્યારે લંચ ટાઈમ છે અને લંચ ટાઈમની અંદર દેશી લંચ કેવું હોય ને એનો અત્યારે આપણે બધા નજારો લઈ રહ્યા છીએ. બેસ્ટ ડાઇનિંગ અને કાઠિયાવાડ બહુ સીધી સરળ અને એકદમ સેટઅપ કરેલા આ ડાઇનિંગ હોય છે. એની અંદર ઘણા બધા મહેમાનો અત્યારે લંચ લઈ રહ્યા છે. આપણે મહેમાનોને જ પૂછીએ, સર આપ ક્યાંથી પધારો છો? અમે આવ્યા છીએ અમદાવાદ. અચ્છા, આપ અમદાવાદથી આવો છો, રાઈટ? અને સ્પેશિયલી આપને અહીંયા બુકિંગ કરાવેલું જ હતું? બુકિંગ કરાવેલું. ઓકે ઓકે, આજે આવ્યા છો? ગઈકાલે આવ્યા છો. સો ઇટ્સ રિયલી વોથેબલ. It's worth the money. Okay. It's an excellent experience to stay at this GIR Pride Resort. Oh, great. The food, the atmosphere, the greenery, and the hospitality of the management is too good. And the environment outside and inside is too good to we should not miss, and we should give this resort a chance whenever we plan a tour to GIR. That's my view. How is the food? Food is excellent. Awesome. It is homely food. Homely food. Whenever we go outside, तो हमें क्या तला गला काफ़ी तेल वाला या काफ़ी कुछ ऐसी चीज़ें होती हैं कि जो हमारी डिसलाइक वाली हैं. बट द फूड, be it breakfast, be it lunch, be it dinner, it's awesome. It's awesome. And the hospitality is awesome. અને હવે એ કુદરતી જંગલનો જે અનુભવ છે એ પોતાની જાતે જ વર્ણવે છે. અમને અહીંયા લાગ્યું કે અમે હકીકતમાં જંગલમાં રહીએ છીએ. અરે વાહ. અને અહીંનું જે એટમોસ્ફિયર છે, કારણ કે બહાર અત્યારે એટલું ટેમ્પરેચર છે એનાથી ઓલમોસ્ટ 5 થી 7 ડિગ્રી ટેમ્પરેચર અહીંયા ઓછું છે, સાચી વાત. જેનું ટોટલ ક્રેડિટ જાય છે આ ગ્રીનરીને. ઓકે દોસ્તો, આ વિલેજ ડ્રીમ લાઈફ ચેનલ છે અને અમે અહીંયા કુદરતમાં જે રીતે એન્જોય કરીએ છીએ એ લોકોએ ખાસા બધા એમની ચેનલ્સમાં આવા કુદરતને લગતા, ગામડાને લગતા વિડીયો અપલોડ કર્યા છે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, એને ફોલો કરો અને એમણે જે સજેસ્ટ કરેલા છે એવી જગ્યાએ તમે વિઝિટ કરશો તો તમને ખૂબ જ આનંદ આવશે. In a GIR Pride Resort with the bullet. Please, it's just going on the English of the image. Please drive with me. હવે અત્યારે ઈવીનો જમાનો આવી ગયો છે. કોઈ ગેસ્ટ આવે છે અને ઇલેક્ટ્રિક વ્હીકલ લઈને પોતે આવે છે તો પહેલી વખત આપણે કોઈ પણ રિસોર્ટની અંદર આ ટાઈપનું ઈવી ચાર્જિંગ સ્ટેશન જોઈએ છે. સીધી આવી અને પોતાની કારને આવી રીતે ચાર્જિંગ પોઈન્ટ તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. તો આ પણ ખરેખર એક સારી ફેસિલિટી કહેવાય કે આવા જંગલની અંદર કોઈ જગ્યાએ પોતે ચાર્જિંગ સ્ટેશન ના હોય ને તો અહીંયા આવી અને પોતાની કારને ચાર્જ પણ કરી શકતા હોય છે. તો ખરેખર સારી ફેસિલિટી છે. મિત્રો, અહીંયા એક નાની મોટી એવી સરસ મજાની શિખામણો પણ લખવામાં આવી છે, કારણ કે આપણે જ્યારે જંગલની અંદર આવતા હોય છે ત્યારે નાના મોટા એક્સિડન્ટો થતા હોય છે અથવા તો કોઈ એવા હાદસા બની જતા હોય છે. તો ત્યારે આપણે કેવી પ્રિકોશન્સ રાખવી એનું પણ અહીંયા આપણને એક પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. કોઈ પણ ગેસ્ટ આવે છે એને પોતાને રિલેક્સ મૂડ કરવો હોય છે તો અહીંયા એક નાનકડી લાઇબ્રેરી જેવું પણ રાખવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો મિત્રો. આપણે રૂમની બહારની તો નજારો જોયો છે, અહીંના જે ટેન્ટ હાઉસ છે ને એ પણ ખરેખર જોવાલાયક છે. આવો હું આપને રૂમની અંદરનો એક સીન બતાવું છું. વાહ, આ ટેન્ટ હાઉસ છે. જો મિત્રો, ફેસિલિટી છે પણ ખરા અને નથી પણ ખરા. ટેન્ટ હાઉસની અંદર જેટલી ઇનફ ફેસિલિટી હોવી જોઈએ એ બધી જ છે. અહીંનો જે વોશરૂમ છે ને એનો પણ એક નજારો બતાવું છું. જો મિત્ર, વોશરૂમ પણ સરસ ઇનફ છે. મિત્રો, જેમ જેમ આપણે આ રિસોર્ટની અંદર આગળ વધતા જઈએ છીએ એમ અલગ અલગ ફેસિલિટીઝ, એમિનિટીઝ આપણે જોતા જઈએ છીએ. આપ જોઈ શકો છો લોકો સ્વિમિંગ કરી અને આ બેન્ચની ઉપર પોતે રિલેક્સનેસ થતા હોય છે. આ સ્વિમિંગ પુલ ઇન્ડોર પણ કહી શકાય અને આઉટડોર પણ કહી શકાય. અને શાવર ફાઉન્ટેન પણ અહીંયા આગળ મૂકવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે ઘણા બધા લોકો સ્વિમિંગનો આનંદ ઉઠાવે છે. આવો હું આજે આપને આપણી એક દેશી ગેમ પણ બતાવું છું. જ્યારે આપણે નાના હતા ત્યારે દીકરીઓ આ ટાઈપની ગેમો રમતી હતી. એમાં ફિઝિકલી એક્ટિવિટી પણ ખૂબ જ સરસ થતી હતી, જે અત્યારે મોબાઈલ એક્ટિવિટી કરતાં ઘણી સારી હતી. જોઈને મિત્રો, આપણી જૂની ગેમો યાદ આવી ને નાના હતા ત્યારે.